શિનોર તાલુકા પંચાયતના પ્રમુખ અને ઉપપ્રમુખની બિનહરીફ વરણી કરવામાં આવી હતી। હાલમાં યોજાયેલી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીનો ભગવો સમગ્ર રાજ્યમાં લહેરાયો હતો। ત્યારે શિનોર તાલુકામાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં જિલ્લા અને તાલુકા ભાજપની સંગઠનની ટીમ અને કાર્યકરોએ કરેલા આયોજનબદ્ધ કામગીરી અને પક્ષના મતદાર યાદી પર કરવામાં આવેલા માઇક્રો મેનેજમેન્ટના ફળ સ્વરૂપે શિનોર તાલુકા પંચાયતની 16 બેઠકો પૈકી 10 બેઠકો ભાજપે હસ્તગત કરી હતી, જ્યારે કોંગ્રેસે 5 અને અપક્ષે 1 બેઠક પર જીત મેળવી હતી। શિનોર તાલુકા પંચાયતમાં ભાજપ પાસે બહુમતી હોવાના કારણે શિનોર તાલુકા પંચાયતના પ્રમુખ તરીકે સચિનભાઈ પટેલ અને ઉપપ્રમુખ તરીકે માંગરોલા નિરૂપાલસિંહની બિનહરીફ વરણી કરાતા શિનોર તાલુકા પંચાયતમાં ભારતીય જનતા પાર્ટીનો ભગવો લહેરાયો છે। તાલુકા પંચાયતના પ્રમુખ અને ઉપપ્રમુખની જે ચૂંટણી હતી એમાં ભારતીય જનતા પાર્ટીના મેન્ડેટમાં પ્રમુખ તરીકે મારું અને ઉપપ્રમુખ તરીકે નિરૂપાલસિંહ માંગરોલાનું જે વરણી થઈ છે તે બદલ હું પ્રદેશની ભારતીય જનતા પાર્ટીના આદરણીય મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી, નાયબ મુખ્યમંત્રી આદરણીય નીતિનભાઈ પટેલ, સંગઠનના પ્રદેશ પ્રમુખ આદરણીય CR પાટીલ સાહેબ, પ્રદેશની સંગઠનની ટીમ, આપણા જિલ્લાના પ્રમુખ અશ્વિનભાઈ, જિલ્લાના મહામંત્રીશ્રીઓ તેમજ તાલુકા સંગઠનના પ્રમુખ ચંદ્રવદનભાઈ, મહામંત્રીશ્રીઓ, અમારા ધારાસભ્ય અક્ષયભાઈ પટેલ, જીતુભાઈ તેમજ સર્વે ચૂંટેલા સૌ પ્રતિનિધિઓ અને સંગઠનના સૌ ભારતીય જનતા પાર્ટીના કાર્યકરોનો હું હૃદયપૂર્વક અભિવાદન કરું છું અને અંતઃકરણપૂર્વક આભાર વ્યક્ત કરું છું।